नमो अरिहंताणम्, नमो सिद्धाणम्, नमो आयर्याणम्, नमो वज्जायाणम्, नमो लोए सव्वसाहुणम्। एसो पंच नमुक्कारो सव्व पावप्पणासनो मंगलाणं च सव्वेसिं परमं हवै मंगलम्। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो। आरे काया घर आत्म हीरो भूली गया भव माही फिरो। आरे काया घर आत्म हीरो गया भव माही पीरो। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो। ध्यान धारणा आत्म पदनी करता ब्रह्मणा मिट जावे। आत्म तत्वनी श्रद्धा होवे तो अन हृदय आनंद उरे आवे। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ज्ञान धरो। विषयारस विष सरी को लागे चैन पड़े नहीं संसारे। विषयारस विष सरी को लागे चैन पड़े नहीं संसारे। जीवन मरण पण सर को लागे आत्म पद चिन्ह त्यारे। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ज्ञान धरो। हलको नहीं बारे आत्म केवल ज्ञान तनु धरियो। बुद्धि सागर पामन काते भव सागर क्षण मातरियो। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो। संतो तेनु ध्यान धरो। संतो विशेष जागृति मंगलाचरण सहजानंदे शुद्ध स्वरूपे अविनाशे हो आत्मा छो। सहजानंदे शुद्ध स्वरूपे अविनाशे हो आत्मा छो। सहजानंदे शुद्ध स्वरूपे अविनाशे हो आत्मा छो।
देह मरे छे हूँ नथी मर तो अजर अमर पद मारो देह मरे छे हूँ नथी मर तो अजर अमर पद मारो सहजानंदे शुद्ध स्वरूपी अविनाशी हूँ आत्मस्वरूप सहजानंदी शुद्ध स्वरूपी अविनाशी हूँ आत्मस्वरूप ओंकारं बिंदु संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः अज्ञानतिमिरांधानां ज्ञानांजनशलाकया चक्षुः उन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः भारतीय संत कवियों ने प्रेम अमीरस धारा तेमा स्नान करीने अपना आत्मा ने उज्ज्वल करवा अने आ मनुष्य भवने सफल करवा माटे आपने यथाशक्ति भक्ति प्रयत्न करी रहा छे ते प्रयोजन थी आ सत्संगनु भक्तिनु आयोजन छे। अनेक धर्मात्माओना पदों आपने विचार्या, आजे एक अर्वाचीन संतनु पद छे, तेउ श्रीनु नाम छे श्री बुद्धि सागर सूरी जी महाराज। वर्तमान काल में बहु प्रसिद्धि ने पामेलू एवं जे आ महुड़ी स्थानक जे छे एना संस्थापक ते आ बुद्धि सागर सूरी जी महाराज। मूल विजापुरना कणबी पटेल, परंतु पूर्व भवना संस्कारी एटले जैन संतोनो समागम थता कंक धार्मिक वृत्ति विशेष जागी अने धीमे धीमे करता पोताना जीवन ने एमणे धर्म तरफ साधना तरफ ढाळ्यू। खूब उद्यमी, वैराग्यवान अने गुरुनी कृपा अने अखंड ब्रह्मचर्य ने लीधे यथा नाम तथा गुण बुद्धि सागर अनेक ग्रंथों ने संस्कृत में अने गुजराती में रचना करेली छे। अने अध्यात्म साधना योग साधना ए एमनो मुख्य विषय रहेलो छे। तो आपने चालो एमना काव्यामृतनु पान करी अने आपना भावों ने उज्ज्वल करिए।
अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो आर काया घर आत्म हीरो आर काया घर आत्म हीरो भूल गया भगवान फिरो अलख निरंजन आत्म ज्योति। संत कवियोना जे पद लीधा छे एमां एक के बे थोड़ा आध्यात्मिक वधारे छे, कदाच जनता ने एकदम अनुकूल ना आवे, पण आपणे एडमिक्सचर करवानुं छे। एटले आपणे जे बधा देखीए छीए ए बधा शरीर छे, ए बधा मुर्दा छे, पण आपणे एने मुर्दा गणता नथी। कारण के हाले चाले, खाई पीए, बोले, एटले आपणे मानीए छीए के आ कंईक छे। शुं छे? एक छे। एना त्रण विशेषण आपे छे। एना त्रण विशेषण आपे छे। पहली लीटी में अलख, निरंजन अने ज्योति। ज्योति एटले अहीं चैतन्य ज्योति, कारण के आत्म ज्योति एम लख्युं। ज्योति एटले सामान्य रीते तो दीवो, दीपकनो प्रकाश, पण अहीं एवो प्रकाश अभिप्रेत नथी। तो आपणे जे व्यक्तिओने जोईए छीए, आपणे जे प्राणीओने जोईए छीए, त्यारे ए जोवानी एक दृष्टि केळवीए के ज्यारे ज्यारे कोईने जोईए त्यारे शुं छे, कहो तो कंपाउंड छे, कहो तो कॉम्प्लेक्स छे। एक तो शरीर अने एक तो अंदरमां बैठेलो चैतन्य हीरो। एक तो शरीर अने बीजू अंदर मां बैठेलो चैतन्य हीरो, ए बेने जुदा जुदा जोवानी दृष्टि केळवी एने आत्मावलोकननी कला कहे छे, एने दिव्य दृष्टि कहे छे, एने साची दृष्टि कहे छे, एने विवेक दृष्टि कहे छे, एने विवेक ज्ञान कहे छे, एने त्रीजू नेत्र कहे छे, एने सम्यक दृष्टि धर्मात्मा आत्मज्ञ संत कहेवामां आवे छे। के साहेब तमे आवुं बधुं कहो छो पण अमने तो कंई खबर पड़ती नथी। कंई वांधो नहीं भईला, शरूआतमां एवुं ज होय। पहेलुं विशेषण छे अलख, एटले तने खबर नथी पड़ती। अलख एटले मूळ शब्द शुं छे? संस्कृतमां अलक्ष्य, that which cannot be comprehended by conventional methods, that which cannot be comprehended by conventional methods, सामान्य मनुष्यना ज्ञानमां जे आवतो नथी। कारण के सामान्य मनुष्यनुं ज्ञान केवी रीते प्रवर्ते छे? एक तो इंद्रियो द्वारा अने एक मन द्वारा। तो जे अंदर मां भगवान आत्मा बैठो छे, ज्ञायक साहेब, आत्मा ठंडो होय के गरम, एनो जवाब छेल्ली कड़ी मां आपवानो छे। साहेब आत्मा कड़वो लागे के तीखो लागे, खाटो लागे, गळ्यो लागे, केवो लागे? आत्मानी सुगंध गुलाब जेवी होय, मोगरा जेवी होय, जुई जेवी, जुलाई जेवी, शेना जेवी होय? आत्मा लाल, लीलो, पीळो, काळो, धोळो, केवा बधा अमे भणता तारे पेला विद्योर आवतुं हतुं ने, धनुष्यना मेघ धनुष्यना सात रंग, एमांथी आत्मा केवा रंगनो होय साहेब? अने आत्मानो अवाज तीणो होय
કે આમ ભારે હોય કે ભાઈ હે વત્સ આત્મા ઇન્દ્રિયો થી પાર છે જ્યાં સુધી તારું જ્ઞાન ઇન્દ્રિયોમાં છે ઇન્દ્રિયોમાં રોકાયેલું છે ત્યાં સુધી તને આત્મ તત્વની પીછાણ થાય નહીં કારણ કે બહિર્મુખતા હોય આત્મા ક્યારે મળે આત્માનો પ્રકાશ ક્યારે થાય બોલો અંતિમ સંદેશ ઉપજે મોહ વિકલ્પથી સમસ્ત આ સંસાર અંતર મુખ અવલોકતા વિલય થતા નહીં વળી મન મનના બે ભાગ છે એક કોન્શિયસ માઇન્ડ અને એક સબકોન્શિયસ માઇન્ડ પછી એના બીજા પણ વિભાગ છે મુખ્ય જાગૃત મન દ્વારા જ્યાં સુધી તું વિચારોની આપ લે કર્યા કરે છે ત્યાં સુધી આત્માનો પ્રકાશ પ્રગટતો નથી સહેજ અઘરું છે જરા ફરીથી જ્ઞાની પુરુષોના શબ્દોમાં મન જેનું ચિંતન કરી શકતું નથી મન જેનું ચિંતન કરી શકતું નથી પણ તે ચિંતન શક્તિનો જે સ્વામી છે દાતાર છે તે આત્મા છે જેની પ્રેરણાથી મન ચિંતન કરવાનું ની ક્ષમતા પ્રાપ્ત કરે છે તે ચેતન છે આ રૂમાલ છે એને આપણે આમ કરીએ તો એને ક્રોધ આવે ન આવે એનામાં ચૈતન્ય નથી માટે ચૈતન્યનો વિભાવ ભાવ જે છે ક્રોધ કામ લોભ મોહ વગેરે એનામાં નથી એનામાં એ શક્તિ જ નથી તો મન જે છે એ મન એ કોના દ્વારા ચિંતન શક્તિ પ્રાપ્ત કરે છે જાગૃત મન દ્વારા એટલે જાગૃત મન એ આત્મા દ્વારા ચિંતન શક્તિ પ્રાપ્ત કરે છે અને અવજાગૃત મન દ્વારા પણ તે શક્તિ પ્રાપ્ત કરે છે આત્મા અવજાગૃત મનને શક્તિ પ્રદાન કરે છે કો એનો દાખલો તમે ગઈકાલે સુઈ ગયા હતા અને નિદ્રામાં તમે ભગવાનના દર્શન કર્યા તમે પછી પૂજા કરી પછી પાછા આવતા હતા અને રિક્ષાવાળાએ 4 રૂપિયા વધારે માગ્યા થોડી રગજગ થઈ એટલામાં તમે ઉઠી ગયા તમે તો પથારીમાં બેઠા હતા તો આ બધું કોણે જોયું ને જાણ્યું કે તમે ગયા હતા મંદિરમાં દર્શન કરવા ભગવાનની પૂજા કરી તમે તો સુઈ ગયા હતા આત્મા સુઈ જતો નથી આત્મા ઉપર આવરણ આવે છે માટે અલગ છે ઇન્દ્રિયો અને મન દ્વારા જે જાણી શકાતો નથી પણ જેના જેની પ્રેરણાથી ઇન્દ્રિયો અને મન અને દેહ આદિ પોતપોતાના કાર્યમાં પ્રવર્તે છે તે ચૈતન્ય તત્વ તે આત્મા છે શું કહે છે આત્મસિદ્ધિ બોલ દેહ ન જાણે દેહ ને જાણે ન ઇન્દ્રિય પ્રાણ આત્માની સત્તા વડે દેહ પ્રવર્તે જા અલખ
ટૂંકમાં નિરંજન અધ્યાત્મ પદ હોવાથી નિશ્ચય નહીંથી આ વાત આપણને બતાવે છે. એબ્સોલ્યુટ વ્યૂ પોઈન્ટ થી આ આત્માનું શું સ્વરૂપ છે? આત્મા કેવો છે? નિરંજન. નિરંજન એટલે અંજન વગરનો, અંજન વગરનો એટલે કલંક વગરનો, ડાઘ વગરનો, પાપ વગરનો. કબીરજી એનું વર્ણન કર્યું છે, નજર ન આવે આત્મ જ્યોતિ, નજર ન આવે આત્મ જ્યોતિ. અંદર તો છે, ઝિલમિલ ઝિલમિલ નિશ્દિન ચમકે જૈસા નિર્મલ મોતી, નજર ન આવે આત્મ જ્યોતિ. છે ખરી, અંદરમાં છે, બદલાઈ ગઈ નથી, એનો સ્વભાવ બદલાયો નથી. દ્રષ્ટાંતથી સમજીએ, ગિરનારમાં ફરતો કોઈ સિંહ હોય, એને પકડી લેવામાં આવે અને કાંકરિયાના ઝૂમાં મૂકે મોટા પાંજરામાં, તો એ સિંહ છે એનાથી તમે ડરો? એ સિંહ તમને તરાપ મારીને મારી નાખે તો સિંહ, એ સિંહ શિયાળ બની ગયો છે? એ સિંહ સસલું બની ગયો છે? એ સિંહ બકરું બની ગયો છે? એ સિંહ તો સિંહ છે, પણ સંજોગ વશાત પોતાની ભૂલથી, કહો પોતાના ભાગ્યથી, આ તો સમજવા માટે, એનું તે વખતે કઈ ચાલતું નથી. પણ સિંહ તો સિંહ છે, આપણે પણ જો અજ્ઞાનને આધીન થયા હોઈએ તો વર્તમાનમાં શિયાળ જેવા થઈ ગયા છીએ, બકરા જેવા થઈ ગયા છીએ, પણ આપણે કેવા છીએ? સવારે વાત આવી, એવરી સોલ ઇઝ પોટેન્શિયલી ડિવાઇન. માટે નિરંજન આત્મ જ્યોતિ જ્ઞાન સ્વરૂપ આત્મા તો દરેક આર્ય દર્શનોએ માનેલો છે. આપણે દીવો હોય, દીપક હોય, કોડિયું હોય અને એને પેટાવીએ તો કોડિયું ક્યાં છે એ પણ ખબર પડે અને આજુબાજુ ટેબલ ક્યાં છે, ખુરશી ક્યાં છે, કબાટ ક્યાં છે, શેતરંજી ક્યાં છે એ બધું પણ ખબર પડે. દીવો પોતે ક્યાં છે એ પણ બતાવે છે ને દીવો બીજા ક્યાં છે એ પણ બતાવે છે, એમ આ ચૈતન્ય આત્મા છે એટલે આપણે છીએ. ચૈતન્ય આત્મા એટલે શું? આપણે, આપણું મૂળ સ્વરૂપ. કે સાહેબ પણ આ મારી મૂછો છે એ નહીં આત્મા? કે ના. સાહેબ મારી દાઢી છે? ના. તો કે સાહેબ એ શું? કે ભાઈ એ તને અત્યારે કહીશું તો લાંબુ થઈ જાય, પણ ભગવાને તો કહ્યું છે એ તારું પેકિંગ છે અને પેકિંગના પણ ભગવાને 103 પ્રકાર બતાવ્યા છે હો નામ કર્મના, પણ અત્યારે એ વિષય નથી આપણો. તો આ પેકિંગ અને આ માલ, માલ તે આપણે, પેકિંગ તે આપણે નહીં. પેકિંગ સાથે સંબંધ ખરો, પેકિંગને ખવડાવવું પડે, નવડાવવું પડે, ધોવડાવવું પડે, સાફ રાખવું પડે, પણ એને પોતાનું સ્વરૂપ માનવું નહીં, એને પોતાની માલિકીની વસ્તુ માનવી નહીં. અને તું ગમે તેટલું કરે તો પણ તે તારી માલિકીનું થાય નહીં. કે થાય? શું કહે છે નરસિંહ મહેતા? દેહ તારી નથી જો તું જુગતે કરે, રાખતા નવ રહે નિશ્ચ જાય.
देह संबंध त्यजे अब नवा बहु थशे पुत्र कलत्र परिवार वाहये। अलख निरंजन आत्म ज्योति संतो तेनु ध्यान धरो। ध्यान करवु थोड़ुक अघरू छे पण थोड़ो थोड़ो एनो अभ्यास करवो जोईए। एने मोटा पुरुषो ध्यान कहे छे कारण के कोने कहे छे संतो ने मुख्यपणे कहे छे। संतो ने माटे ध्यान करवु ते प्रमाणमां सरल छे। केम सरल छे एमने माटे कारण के एमने ए चैतन्य आत्मानो स्वाद चाख्यो छे माण्यो छे અને તેને જ સર્વોત્તમ જાણ્યો છે માટે વારંવાર તેને જ માણવા તેવો નિષ્દિન પ્રયત્ન કર્યા કરે છે। ભલે જરા મુશ્કેલી પડે છે એમને પણ તો એનું ધ્યાન ધરો એટલે આપણે સાદી ભાષામાં શું સમજવાનું વિચારો याद करो स्मरण करो ध्यान करो एकाग्रता थी याद करो अने पछी तन्मय थाव तो तेनो अनुभव थाय ए आगळ कहेवाना छे। ज्ञानीओ कहे छे भाई आपणने कई दुख आवे के सुख आवे એ બંનેનું કારણ તે આપણે જ પોતે કરેલું કર્મ છે। ટાળ્યા તે કોઈના નવટળે રઘુનાથના જડિયા સુખ દુઃખ મનમાં ન આણીએ। માટે કે છે કે ભૂલી ગયા ભવ માહી ફિરો। ભૂલકણો સ્વભાવ વ્યવહાર જીવનમાં પણ મુશ્કેલી ઊભી કરે છે। કોઈને બે ત્રણ કામ બતાવીએ એમાં ભૂલી જાય તો આપણને ભાઈ એક બે વાર ભૂલી જાઓ પણ વારંવાર કેમ ભૂલી જાઓ। આપણે પણ વારંવાર ભૂલી જઈએ છીએ તો જ્ઞાનીઓ કહે છે કે આત્માને ભૂલવાથી જ બધી આ દુઃખની પરંપરા પ્રાપ્ત થઈ છે એમ કહે છે જ્ઞાની। ક્યાં કહે છે કો જોઈએ વચનામૃતમાં 213 અજ્ઞાનને લીધે સ્વરૂપનું વિસ્મરણ થઈ જવાથી ભયંકર પરિભ્રમણ તેને પ્રાપ્ત થયું છે। ભૂલી ગયા ભવમાંહી ફિરો He is absent-minded. He is forgetful. He is lazy. He is careless. He is absent-minded. Nahi chale. Sadhan. Gnani kehte. Jagruti. Atma jagruti te jivan chhe. Ane jyan atma jagruti nathi, tyan mrityu chhe. ભાવ મૃત્યુ। હવે આગળ આપણને વિશેષ કહે છે ધ્યાન ધારણા આત્મ પદને કરતા ભ્રમણા મિટ જાવે આત્મ તત્વને શ્રદ્ધા હોય તો અનહદ આનંદ પુર આવે। અલખ નિરંજન આત્મ જ્યોતિ ભારત વર્ષમાં 2200 વર્ષ પહેલા યોગ દર્શનના પ્રણેતા મહર્ષિ પતંજલિ આચાર્ય દેવ થયા। તેમણે અષ્ટાંગ યોગ આપણને આપેલો છે। અત્યારે હમણાં છેલ્લા 40-50 વર્ષમાં દુનિયામાં યોગ શબ્દ બહુ પોપ્યુલર થયો છે, ખોટો યોગ હો,
પણ કે છે એટલે એ લોકોને યોગ બોલતા ના આવડે એટલે શું બોલે? યોગા. શું કે? યોગા. આપણને પરમાત્મા સાથે જોડે એવી જે પ્રક્રિયા એનું નામ યોગ. આપણે પરમાત્માની સાથે એક થવું છે, આપણી સુરતા ચૈતન્ય સાથે પરમાત્મા સાથે લાગે એ આપણું પ્રયોજન છે. એટલે એના આઠ જે અંગ કીધા એમાં અહીંયા આગળ છઠ્ઠું અને સાતમું અંગ લીધું છે. ધ્યાન તે સાતમું અંગ છે, ધારણા તે છઠ્ઠું અંગ છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. ધ્યાન ધારણા આત્મપદની પદ શબ્દ મૂક્યો છે, સમયસારમાંથી આવે છે. આ સંસારાત પ્રતિપદમી રાગીણો નિત્યમત્તા સુપ્તા યસ્મિન અપદમ અપદમ તદ વિબુદ્ધ્યદ્વમંદા. પદ આત્મદ્રવ્ય, શુદ્ધ આત્મા, સચ્ચિદાનંદ જે છે તે જ્ઞાયક. તો આપણને, આપણે જ્યારે હવે ધ્યાન કરીએ તો આપણે ત્યાં પહોંચવાનું છે, સચ્ચિદાનંદ સુધી પહોંચવાનું છે. એને લક્ષ્યમાં રાખી અને ચાલુ કરવું. જુઓ ભાઈ, તમે ગિરનાર ચડવા જાઓ અથવા પાલીતાણા ચડવા જાઓ તો તમારું ધ્યેય તો એમ છે કે સાતમી ટૂંકે ચડું, અથવા આ અદ્ભુતજી દાદા એટલે ઋષભદેવના મંદિરે મારે જવું છે. પણ એકદમ પહોંચી જાઉં કઈ? કેટલા પગથિયા જોઈએ? 5000 કે 7000 એટલા પગથિયા છે કઈક, જેટલા હોય તે. ગિરનારના તો ઘણા વધારે છે. પણ ચાલુ કરો, ધ્યાન કરીએ તો પહેલા શું કરવું? કે ભાઈ, ધ્યાન કરવું હોય ને તો એની થોડી પ્રિલિમિનરી પણ છે. શરીર શિથિલ જોઈએ, મનમાં ને શરીરમાં ટેન્શન ન જોઈએ, ચિત્ત સામાન્યપણે શાંત જોઈએ, અને પ્રારંભમાં ભગવાનની કે સદગુરુની નાની સ્તુતિ બોલી અને પછી ભજન ધ્યાન ચાલુ કરવું. કારણ કે ચાર વસ્તુ સાથે જાય છે, ત્રણ તો કૃપાળુ દેવે એક સાથે જ કીધી છે. સાથે બોલો, પહેલો દોહરો પાંચમાંથી. જ્ઞાન ધ્યાન વૈરાગ્ય મય ઓ તમ જહા વિચાર એ ભાવે શુભ ભાવના તે ઉતરે ભવ પાર. એ ભાવે શુભ ભાવના તે ઉતરે ભવ પાર. પણ આપણને એન્કરેજ કરે છે આપણા જેવા. આપણે બધા કેવા છીએ? સામાન્ય જીવો છીએ. જ્ઞાનીઓ આપણને બકઅપ કરે છે, જ્ઞાનીઓ આપણને બકઅપ કરે છે. ધ્યાન ધારણા આત્મ પદની કરતા ભ્રમણા મિટ જાવે. ધારણા એટલે કોઈ પણ એક બાહ્ય પદાર્થ ઉપર ત્રાટક કરીને એના પર એકાગ્રતા કરવી એને ધારણા કહે છે. અને પછી આંખ બંધ કરીને અંતરના કોઈ ભાવ, પદાર્થ, વિચાર, મુદ્રા, તેના ઉપર એકાગ્રતા કરવી તેને સવિકલ્પ ધ્યાન પણ કહે છે, ભાવના પણ કહે છે, અનુપ્રેક્ષા પણ કહે છે, ચિંતન મનન પણ કહે છે. તો આપણે શું કરવું હવે પ્રેક્ટિકલમાં? બે મિનિટ પહેલા આંખ બંધ કરીને આ બધું પહેલા જે કીધું તે કરવાનું.
સ્થિર આસન, રિલેક્સ બોડી, મનને શાંત કરવું, સંકલ્પ કરવો કે હવે હું 15 મિનિટ બીજું કંઈ નહીં કરું, ને ત્યાર પછી વૈરાગ્ય વધે એવા ભાવ કરવા. એને મહાવીર ભગવાન 12 ભાવનાઓ કહે છે. અને જ્યાં સુધી વૈરાગ્ય અંદરમાં ન હોય તો ધ્યાન લાગે નહીં. દુનિયાની વસ્તુનું ધ્યાન લાગે, પરમાત્માનું કે આત્માનું ધ્યાન લાગે નહીં. પછી બીજી પણ ભાવના જરૂરી છે, મૈત્રી ભાવના, પ્રમોદ, કરુણા, માધ્યસ્થ એવી ભાવનાઓ ભાવ. અને પછી આપણા ઈષ્ટદેવ અથવા સદગુરુદેવ અથવા આત્મજ્યોતિ એનું ચિંતન કરવું, એને યાદ કરવા. એમાં પછી પરિપક્વતા થાય ત્યારે ચિંતન કરનારો અને જેનું ચિંતન થાય છે એ બંને એક થઈ જાય છે. ધીરે ધીરે વસ્તુ વિચારત ધ્યાવતે મન પાવત વિશ્રામ, રસ સ્વાગત સુખ ઉપજે અનુભવ યાકો ના. બસ આખું આમાં લઈ લીધું, ભ્રમણા મીટ જાવે, મનની સંકલ્પ વિકલ્પની દોડ અટકી જાય છે અને અંદરમાં મોહની કર્મ તૂટી જાય છે. એને ભ્રમણા તૂટી જવી કહે છે, જે સૌથી મોટો રોગ છે. જગતના સર્વ મનુષ્યોને કયો રોગ લાગુ પડ્યો છે કે સાહેબ તમને હશે રોગ, મન તો નખમાય રોગ નથી. અરે ભગવાન કહે છે, બોલો 129. આત્મ ભ્રાંતિ સમરોગ નહી, સદગુરુ વૈદ્ય સુજાણ, ગુરુ આજ્ઞા સમપથ્ય નહી, ઔષધ વિચાર ધ્યાન. આત્મભ્રાંતિ કહે છે નાશ પામશે, ભ્રમણા મીટ જાવે, આત્મ તત્વની શ્રદ્ધા હોય તો અનહદ આનંદ ઉર આવે. આવે જરા સાવધાન થઈએ. અહીંયા શ્રદ્ધા શબ્દ વાપર્યો છે તે નિશ્ચયથી વાપર્યો છે, પરમાર્થથી વાપર્યો છે. શ્રદ્ધા ગુણ શું કાર્ય કરે? વિશ્વાસ કરવાનું, પ્રતીતિ કરવાનું, રુચિ કરવાનું. જ્ઞાન ગુણ શું કાર્ય કરે? જાણવાનું, કોગ્નિશન, સ્મરણ, યાદદાસ્ત. અને આનંદ ક્યાંથી આવે? આનંદ જે છે તે ચારિત્ર ગુણની અવસ્થા સિદ્ધ કરે ત્યારે થાય. ભલે છે સુખ ગુણની પર્યાય, પણ એ પ્રગટે ક્યારે? ચારિત્ર મોહની અંશે નાશ પામે તો. હા, સવારે બોલ્યા હતા, જ્યાં પ્રગટે સુવિચારણા ત્યાં પ્રગટે નિજ જ્ઞાન, જે જ્ઞાને ક્ષય મોહ થઈ પામે પદ નિર્વાણ. પણ આ વાત વધારે ક્લિયર આપણને મૂળ માર્ગમાં કરેલી છે, માટે જે 4 કડીઓ પ્રસિદ્ધ છે એમાંની 4થી કડી સાથે બોલીએ. તે ત્રણે અભેદ પરિણામ થીરે, જ્યારે વર્તે તે આત્મા રૂપ મૂળ માર્ગ. સાંભળો જીન નો રે, તેહ માર્ગ જીન નો પામ્યો રે, કેવા પામ્યો તે નિજ સ્વરૂપ મૂળ માર્ગ. સાંભળો
જીન નો રે મૂળ માર્ગ સાંભળો જીન નો રે. એ વાત 111મી ગાથામાં પણ લીધી, નિશ્ચય શ્રદ્ધામાં ત્રણે ત્રણ લીધા કે નહીં ભાઈ? વર્તે નિજ સ્વભાવનો અનુભવ લક્ષ્ય પ્રતીત વૃત્તિ વહે નિજ ભાવમાં પરમાર્થે સમકી. એ સંકિતની વાત કરે છે. આત્મતત્વની શ્રદ્ધા હોય તો અનહદ આનંદ ઉર આવે. એને આપણે બે દ્રષ્ટાંતથી સમજીએ છીએ. આ દેહધારી નાના હતા ત્યારે, અત્યારે તો તમારે કોકા કોલા ને પેપ્સી ને થમ્સઅપ ને એવું બધું ચાલે છે ને. અમારા જમાનામાં શું ચાલતું હતું? પટેલની સોડા. કઈ ચાલતી હતી ભાઈ? પટેલની સોડા. કેવી રીતે? અંદર પેલી લપટી મૂકી હોય અને એને ઉગાડવા માટે શું કરવાનું બા? પેલું લાકડાનું બૂચ હોય, એને આમ કરે, આમ કરે ને એટલે લપટી અંદર જાય. એટલે શું થાય? અંદરથી એકદમ બધો સોડા નીકળે. જ્યારે મોહ નાશ પામે ત્યારે આત્મામાંથી અંદરથી આનંદનો ફુવારો ઉડે છે. એવી રીતે અત્યારે હમણાં તમે બધા મોટા માણસ છો, તમે ફાર્મ લીધા છે ને, એ ફાર્મમાં પેલો ટ્યુબવેલ કરાયો છે ને, એ ટ્યુબવેલમાં પાણી આવે ત્યારે કેવું આવે છે સાહેબ? વાત ના પૂછો, આમ મોટું ધોધ જેવું આવે પાણી. હા, એવો આત્મામાંથી આનંદ જ્યારે સુરતા જામે, નિર્મળ જ્ઞાન સ્થિર થઈ જાય ત્યારે અહીં કહે છે અનહદ આનંદ ઉર આવે. દરેક સંતોએ આ વાત ઘણાએ કહી છે ઓપનલી, ઘણાએ નથી પણ કહી. એ આગલી કડીમાં આવે છે એટલે ત્યાં આગળ લઈએ. કોઈને, આપણને, આપણા મિત્રને આત્મજ્ઞાન થયું છે કે નહીં એ ખબર કેવી રીતે પડે? કે ખબર પડે એ હવે કહે છે આગળ. વિષયારસ વિષ સરખો લાગે ચેન પડે નહીં સંસારે, જીવન મરણ પણ સરખો લાગે આતમ પદ ચિન્હે ત્યારે, અલખ નિરંજન આતમ જ્યોતિ. આપણો દાખલો સાચો છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? તાળો મળે તો દાખલો સાચો, અને તાળો ન મળે તો દાખલો જૂઠો. હવે જરાક થોડું કડવું, કડવું આવે તો ખરું ને ભાઈ? હા સાહેબ, મને આવા પંખા બંખા થી ન ચાલે, મારે તો એર કન્ડિશનર જ જોઈએ, એર કન્ડિશનર વિના ચાલે જ નહીં. તો તને આત્મા ન મળે બાપા. સાહેબ, મારે ગુલાબ જાંબુ કે પૂરણપોળી, એક બે મીઠાઈ તો જોઈએ, એક બે ફરસાણ પણ જોઈએ, એક બે ચટણી ન ચાલે મારે. તો પ્રભુ, ભલે તું ખાય એનો વાંધો નથી, પણ જોઈએ જ એવું ન કે બાપા. ઈ બેનો વિરોધ છે. હા, અને આપણે મુમુક્ષુ આત્માથી હોય ને, એને તો આ બધા પેલા પેરિસ લંડન ન્યુયોર્કમાં અત્તર બને ને વપરાય જ નહીં. એ હિંસક હોય છે, એ આપણે વપરાય જ નહીં. બધી સેન્ટની બાટલીઓ આવે છે ને વિદેશની, એ આપણે ન વપરાય. અને આ ટીવી ઉપર બધા પિક્ચર આવે છે ને, એમાં આપણે ખપ પૂરતું જોવાનું, ન્યૂઝની હેડલાઇન્સ
અને આપણા ધંધા અંગેની કોઈ સારી કેળવણી મળે એવું કંઈ આવે તો જોવાનું, બાકી એનું આપણે કંઈ કામ નથી. એનાથી વિશેષ જોઈએ તો એ ટીવીના બનાવનાર એમ કહે છે કે મારી સામે જે બહુ બેસી રહેશે તે મારા જેવો ઇડિયટ થઈ જશે, જે મારી સામે બહુ બેસી રહેશે તે મારા જેવો ઇડિયટ થઈ જશે. અને એ પ્રમાણે આ પણ સમજી લેવું, આ પોપ મ્યુઝિક ને ફલાણું મ્યુઝિક ને વિષયા રસ વિષ સરીખો લાગે ચેન પડે નહીં સંસારે. જેને આત્મજ્ઞાન થયું હોય ને એની અંતરની રુચિ સવારે આવ્યું નેણને વણ પલટાય હરે રસ પીજીએ. તો મોટી બહેનો છો એ તમે પિયર જાઓ, પછી પિયર તમારે બહુ સારું હોય, બાપુજી કે હવે અહીંયા જ રહે ને તારે ત્યાં આગળ તારો વર તો 4-5 હજાર રૂપિયા કમાઈજે, હ હું ત્યાં કામ છે તારે, તો રહી જાઓ ખરા. સાહેબ જોજો આવું કરતા કઈ, આવું કોઈને કહેતા નહીં હે, કેમ નહીં, બધું કરતા પણ પોતાનું ઘર ભૂલાતું જ્ઞાની કંઈ પણ કરે, કદાચ એને ગૃહસ્થ અવસ્થાનો ઉદય હોય ને તેનું ઘરનું કામ કરે, ત્યાગી હોય તો કંઈ એવું સ્વાધ્યાય ભક્તિ દીક્ષા શિક્ષા વગેરેનું કાર્ય કરે, તો પણ એનું અંતર તો આનું વિસ્તૃત વર્ણન આનંદગંજી મહારાજે કરેલું છે એ તમને બધાને ખબર છે, એટલે એ પદ લેતા નથી, પણ એની એકાદ પંક્તિ બોલી જાઓ બરાબર. ઉદર ભરણ કે કારણે રે ગૌવા વન મેં જાય, ઉદર ભરણ કે કારણે રે ગૌવા વન મેં જાય, ચારો ચરે ચિહું દિશી ફિરે એનું ચિતડું વછરડા માય, મના જે તું તો જીન ચરણે ચિતલાય, તેરો અવસર બીત્યો જાય, તેરો અવસર બીત્યો જાય. જ્યાં સુધી આપણે સર્વસંગનો ત્યાગ કર્યો નથી ત્યાં સુધી કંઈકનું કંઈક કામ કંઈકનું કંઈક તો કરવું જ પડે છે. જેને ભાગે જે કામ આવ્યું તે કરવાનું, પરંતુ તે કામમાં આસક્ત થઈ જવાનું નહીં, અર્થાત કરતા જઈએ ઘરનું કામ પણ લેતા જઈએ પ્રભુનું નામ, કરતા જઈએ ઘરનું કામ પણ લેતા જઈએ પ્રભુનું નામ પણ અઘરું છે, એટલે એના માટે અભ્યાસ કરવો પડે, એના માટે થોડો વખત સત્સંગમાં રહેવું જોઈએ, પ્રભુ સ્મરણની ટેવ પાડવી જોઈએ, ભાવપૂર્વક પ્રેમપૂર્વક પરમાત્મા શુદ્ધાત્મા સદગુરુ મંત્રના સ્મરણની ટેવ આપણે પાડવી જોઈએ, તો આપણને આગળની દશા પ્રગટે. વિષયા રસ વિષ સરીખો લાગે ચેન પડે નહીં સંસારે, જીવન મરણ પણ સરખું લાગે આત્મ પદ ચિહ્ન હે ત્યારે. આત્મા મળે એટલે આત્મજ્ઞાન પ્રગટે ત્યારે દુનિયાની બધી વસ્તુઓ કેવી થઈ જાય, સો સો. તમે તબિયત કેમ છે, ઠીકા ઠીક. આજકાલ વેપાર કેમ ચાલે છે સાહેબ, ઠીકા ઠીક.
સાહેબ મારી ગાડી કેવી લાગી? ઠીકાઠીક. કે સાહેબ તમને બધું ઠીકાઠીક જ કહો છો, તમને કોઈ વસ્તુનું એપ્રિસિએશન જ નથી. તમને કોઈ વસ્તુનું એપ્રિસિએશન જ નથી કે અમારે સુપર એપ્રિસિએશન થઈ ગયું છે પ્રભુ. આત્માથી સહુ હીન, અંદરમાં હો, બહારમાં તો તમારે જેમ વ્યવહાર થતો હોય તેમ થાય. તમારા દીકરાને ટાઈફોઇડ મટી ગયો ને ડાક્ટરે 3000 નું બિલ મોકલ્યું, તો ડાક્ટરને ઘેર બોલાવવા, 2 કિલો મીઠાઈનું પડીકું આપવું, ચેક આપવો અને કેવું, થેન્ક યુ વેરી મચ ડોક્ટર, યુ હેવ ક્યોર્ડ માય સન, આઈ એમ વેરી ગ્રેટફુલ ટુ યુ. વ્યવહાર તો એમ કે છે, પણ અંતરમાં યાદ રાખ, અંતરમાં તો જેમ છે તેમ, અંતરમાં તો જેમ છે તેમ છે. શરીરની અવસ્થાઓને પોતાની માને તેનું નામ અજ્ઞાની. શરીરની અવસ્થાઓને પોતાની અંતરમાં માને તેનું નામ અજ્ઞાની. બોલો કોણ કે છે? ભેદ જ્ઞાન, કવિત્વ, 2, છેલ્લી 4 લીટી, છેલ્લી 6 લીટી, એમાંની 4 બોલો. જીવની ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે, એવો જે અનાદિ એક રૂપનો મિથ્યાત્વ ભાવ જ્ઞાનીના વચન વડે દૂર થઈ જાય છે. માટે કરવું ઘરનું કામ પડે તો પણ ઉપર ઉપરથી કરવું, પણ અંદરમાં માયલાને ભૂલવો નહીં. માટે ઘણો અભ્યાસ કરવાનો છે, ઘણો અભ્યાસ કરવાનો છે. સત્સંગમાં રહીને વાંચનનો, વૈરાગ્યનો, તત્વચિંતનનો, ગુરુ સેવાનો, પ્રભુ પૂજાનો, એમ અનેક પ્રકારે પ્રયત્ન કરવાથી એ ટેવ પડે છે. મારા બહેનો ગવડાવે છે, હું તો હાલો ચાલુ ને હરી સાંભરે રે, મારું હાલવું તે અટકી જાય રે, હરી મને સાંભરે રે. હું તો ભોજન કરું ને હરી સાંભરે રે, મારા ભોજનિયા અટકી જાય રે, હરી મને સાંભરે રે. એ પ્રમાણે બધું ટેવ પાડવા, ટેવ પાડવાની. વી હેવ ટુ ટ્રેન અવર સેલ્ફ. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આત્મા પરમાત્મા બને છે, એ હવે છેલ્લી કડી કહે છે. હલકો નહીં ભારે આત્મ, કેવળ જ્ઞાન તણો દરિયો, બોધે સાગર પામંતા તે ભવ સાગર ક્ષણ માતરિયો, અલખ નિરંજન આત્મ જ્યોતિ. મહાવીર પ્રભુનું તત્વ જ્ઞાન અહીંયા જરા એમણે મૂક્યું છે. પોતે જૈન આચાર્ય છે, સાધુ છે. આત્મ તત્વ કેવું છે? હલકો નહીં ભારે એ આત્મ. આત્મા એક વસ્તુ છે, આત્મા એક તત્વ છે. આને ઘડિયાળ કહો છો, આને ગ્રંથ કહો છો, એમ જે આ મૂળદાને જીવતું રાખે છે, જેની પ્રેરણાથી અત્યારે આ મૂળદું બોલે છે, એ હું છું. આ તો મૂળદું છે, આને તમે બાળવાના. જો હું હમણાં જતો રહું તો તરત કાલ સવારે વહેલા 8 વાગ્યા સુધીમાં પતાવી દો, 8:30 સુધીમાં, કે જલ્દી કરો ને, તર આપણું ખાવાનું બગડશે. માટે શું કહે છે?
आत्मा एक वस्तु छे, तत्व छे, पदार्थ छे, यद्यपि अरूपी छे, यद्यपि ज्ञानमय छे, पण जड़ नथी, स्पर्श रस गंध वर्ण वगरनो छे, माटे हलको अने भारे शेमा आवे आठ प्रकारना स्पर्श में, हलको भारे चीकड़ो अथवा लूखो खरबचड़ो अथवा लीसो गरम अथवा ठंडो आवा कोई पण प्रकारो आत्मा मा छे नहीं। आत्मा सहज ज्ञान स्वरूप, सहज आनंद स्वरूप। आत्मा हलको पण नथी, आत्मा भारे पण नथी। तो शिष्य प्रश्न करे छे, तो भगवान अमारे पकड़वो केवी रीते आत्मा ने? तो के केवल ज्ञान तणो दरियो, केवल ज्ञान एनो बन्ने रीते अर्थ लो तमे। ओनली नॉलेज, प्योर नॉलेज, प्योर कॉन्शियसनेस, केवल ज्ञान। अने बीजू महावीर प्रभु ये केवल ज्ञान कहे छे, ज्ञाननी चरम सीमा, ज्ञाननी चरम सीमा मोटू विज्ञान छे। सर्व ज्ञानावरणी कर्मो नाश पामता आत्मानु अनंत ज्ञान जे प्रगटे एने केवल ज्ञान कहे छे। तेनामा समस्त लोक अने अलोक ने सहजपणे विना प्रयत्ने पूर्णपणे जाणवानी शक्ति होय छे। हलको नहीं भारे ए आत्म केवल ज्ञान तणो दरियो। आवुं बधुं शा माटे कहे छे? बुद्धि सागर पामंता ते भव सागर क्षण मातरियो। भाई समाप्ति नजीक छे, भाई तू बहु मेहनत करे छे, केटली तपस्या करे, ओहो वात न पूछो, केटलो त्याग करे, हिमालय नी गुफा मारे मौन रहे, ऊंधा माथे शीर्षासन करे, और केटलो केश लोच करे, केटलो प्रकार नु आहा। भगवान ज्ञानी पुरुषो कहे छे, समझ बिना नूरे सुख जीवने नहीं। साचू ज्ञान प्राप्त कर तो ज आत्मा मळे, कारण के आत्मा ज्ञान स्वरूप छे। करोड़ों अबजो अनंत उपाय थी पण आत्म तत्व प्राप्त थतु नथी। साचू ज्ञान पोतानी पात्रता, गुरुगम, सुयुक्ति अने अभ्यास द्वारा ज्ञान प्राप्त थाय, अने ते द्वारा अनंत कालनु अज्ञान एटले आत्मभ्रांति नाश पामे, अने बुद्धि सागर एमा बन्ने अर्थ लेवा। आत्मा बुद्धि कहे ज्ञान नो सागर छे, અને એ પોતાનું નામ પણ મૂક્યું છે। એને પામતા ભવસાગર તરતા કેટલી વાર લાગે? ક્ષણમાં ही એમ કહે છે। બોલો કૃપાળુ દેવ શું કહે છે એ વિશે, અને પછી અંત મંગળ બોલીએ। અનંત કાળથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તેને સમય માત્રમાં જાત્યંતર કરી ભવ નિવૃત્તિ રૂપ કર્યું, તે કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર હો, નમસ્કાર હો। આત્મજ્ઞાનની પ્રાપ્તિ તે પ્રોસેસ પણ છે અને ઇવેન્ટ પણ છે। પ્રોસેસ લાંબો છે અને ઇવેન્ટ આટલો। प्रोसेस लांबो चाले पण आत्मज्ञान थाय त्यारे थई गयो। माटे बन्ने प्रयत्न करिए आपणे,
આપણી સત્પાત્રતા વધારીએ, વૈરાગ્ય વધારીએ, પરમાત્મા સદગુરુની ભક્તિ વધારીએ, શાંત સ્વભાવ રાખીએ, સત્સંગનો યોગ રાખીએ, દુર્ગુણો અને વ્યસન આપણા જીવનમાંથી કાઢીએ અને એ રીતે આપણે અલ્પકાળમાં આત્માને ઓળખી પરમ શાંતિ, પરમ સમાધિ, પૂર્ણ મોક્ષ ને પ્રાપ્ત કરી અને સુખી થઈએ એવી પરમાત્માને પ્રાર્થના સાથે સર્વના કલ્યાણની ભાવના. સર્વથા સહો સુખી થાઓ, સમતા સહો સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વ પ્રશાંતિ વિસ્તરો. દેહ છતા જેની દશા વર્તે દેહાતિ, તે જ્ઞાની ના ચરણ માં ઓ વંદન. સદગુરુ દે પરમ કૃપાળો દે ત્રિલોકનાનાથ સબ સંતન કી જય, આનંદ હો. હું આત્મા છું, આપનો સેવક છું, સૌનો મિત્ર છું. હું આત્મા છું, આપનો સેવક છું, સૌનો મિત્ર છું. હું આત્મા છું, આપનો સેવક છું, સૌનો મિત્ર છું.